હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 28મી મેના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જઈ તમે માત્ર સર્ચ કરશો સ્ટાર એજ્યુકેશન એટલે આ પ્રકારે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન મળી જશે. અને ઘણા લોકો આપણા કરંટ અફેરની પીડીએફ વિશે પૂછે છે. તો પીડીએફ છે એ આપણે ફ્રીમાં નથી આપતા. એના માટે તમારે આપણું એપ્લિકેશનમાં જઈ અને કરંટ અફેરનો 199 વાળો કોર્સ પરચેસ કરવાનો રહેશે. એમાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ પણ મળતી રહેશે. બરાબર, ડેઇલી કરંટ અફેરના તમે પીડીએફમાંથી રીડ કરી શકો છો. અને સાથે સાથે વીકલી ઈ મેગેઝિન મળશે, મંથલી ઈ મેગેઝિન મળશે અને ડેઇલી ટેસ્ટનો ઓપ્શન પણ અવેલેબલ થશે. બરાબર, આ બધું જ તમે 199 મેળવી શકો છો. અને 199 તમને 6 મહિનાની વેલિડિટી મળશે. કેટલી? 6 મહિનાની. બરાબર, તો જેમને પણ અનુકૂળતા છે, બરાબર, ઈચ્છા છે, એ લોકો કોર્સ પરચેસ કરી શકે છે. બરાબર, આપણી લિંક છે પ્લે સ્ટોરની એ ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. અને બાકી પ્લે સ્ટોરમાં ડાયરેક્ટલી સર્ચ કરશો તો પણ તમને મળી જશે. શરૂ કરીએ આજના 28મી મહિના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ કેન્દ્ર સરકાર છે એણે સ્વચ્છ સર્વેક્ષણનું કેટલામું સંસ્કરણ છે એનું લોન્ચિંગ કરેલું છે. તો સ્વચ્છ સર્વેક્ષણ છે આ 2023 માટે લોન્ચ કરેલું છે. બરાબર, અને આ સ્વચ્છ સર્વેક્ષણ છે એનું આ વખતે 2023નું જે સ્વચ્છ સર્વેક્ષણ છે એનું કેટલામું સંસ્કરણ છે? તો 2023ના રોજ છે, બરાબર, એનું 8મું સંસ્કરણ છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ સ્વચ્છ સર્વેક્ષણ 2023 છે, અહીં તમે જોવો છો. બરાબર, તો એનું લોન્ચિંગ થઈ ગયું છે. આના માટે જે થીમ રાખેલી છે એ પણ તમે જોવો છો. આ ઓફિશિયલ એનું બ્રોશર છે એમાંથી લીધેલો સ્ક્રીનશોટ છે. તો આની થીમ રાખેલી છે વેસ્ટ ટુ હેલ્થ. બરાબર, વેસ્ટ ટુ વેલ્થ. બરાબર, આ એની થીમ છે. અને 2023ના રોજ આનું કેટલામું સંસ્કરણ છે? ક્વેશ્ચન એવો હતો. 2023ના રોજ આનું 8મું સંસ્કરણ હતું. હવે આનું જે ઇવેન્ટ છે, બરાબર, એનું લોન્ચિંગ કોણે કરેલું છે? તો એનું લોન્ચિંગ કરેલું છે આવાસ અને શહેરી બાબતોના સચિવે કરેલું છે. અહીંયા જોઈ લો, કોઈ મંત્રી નથી, સચિવ છે. સચિવ એટલે કે જે તે મંત્રાલયનો ટોચનો આઈએએસ અધિકારી. તો આવાસ અને શહેરી બાબતોનું જે મંત્રાલય છે એના સચિવ છે મનોજ જોશી. તેમના દ્વારા આનું વર્ચ્યુઅલ ઇવેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. તો તેની શરૂઆત કરવામાં આવેલી છે. ક્યાંથી કરેલી છે? નવી દિલ્હી ખાતેથી. બરાબર, તો નવી દિલ્હી ખાતે આની વર્ચ્યુઅલ ઇવેન્ટ થઈ હતી. 24મી મેના રોજ આ ઇવેન્ટ હતી. બરાબર, તો આટલું યાદ રાખીશું. આની સાથે સાથે આમાં 3 આર છે એને પ્રાથમિકતા આપવામાં આવશે. 3 આર નો અર્થ શું થાય અહીંયા જેને પ્રાથમિકતા મળશે? તો રિડ્યુસ, રિસાયકલ અને રીયુઝ. આ ખાસ ધ્યાન રાખજો. રિડ્યુસ, રિસાયકલ અને રીયુઝ, આ 3 આર ને પ્રાથમિકતા આપવામાં આવશે. ક્વેશ્ચન એવો નીકળે અહીંથી કે આમાં સ્વચ્છ સર્વેક્ષણ 2023 છે, એમાં 3 આર ને પ્રાથમિકતા આપવામાં આવશે. એમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? બરાબર, અથવા કોનો સમાવેશ થાય છે? ત્રણેય આપેલા હોય ને એક ઓપ્શન એવો પણ હોય ઉપરના તમામ. આવી રીતે ક્વેશ્ચન છે ક્રિએટ કરી શકાય. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ ભારત અને કયા દેશની નૌસેના વચ્ચે બોંગો સાગર યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું છે? આ દેશ છે, આ દેશ સાથે આપણે હમણાં જ કોર્પેટ યુદ્ધ અભ્યાસનું પણ આયોજન કરેલું હતું. તો મારા ખ્યાલથી તમને આન્સર ખબર પડી જવી જોઈએ. બરાબર, આન્સર શું આવશે? બાંગ્લાદેશ. તો બાંગ્લાદેશ સાથે આપણે ઉત્તરી બંગાળની ખાડી, બરાબર, ઉત્તરી બંગાળની ખાડીમાં હમણાં જ કોર્પેટ યુદ્ધ અભ્યાસનું આયોજન કરેલું હતું. બરાબર, અને હવે આપણે બોંગો સાગર યુદ્ધ અભ્યાસનું આયોજન કરવા જઈ રહ્યા છે બાંગ્લાદેશ સાથે. બરાબર, તો બંને નૌસેનાના જ યુદ્ધ અભ્યાસ છે. બરાબર, અને બંને એક સાથે જ કરી દીધા છે. ઓકે, બેક ટુ બેક એક પૂરો થાય એટલે એક દિવસનો વિરામ લઈને તરત બીજો યુદ્ધ અભ્યાસ છે ચાલુ કરી દીધો છે. ઓકે, તો આ બાંગ્લાદેશ વચ્ચે થયા છે. હવે તમને યાદ હોવું જોઈએ કોર્પેટ યુદ્ધ અભ્યાસના આપણા કયા 2 જહાજ ગયેલા હતા? એક તો ગયેલું હતું આઈએનએસ કોરા. બરાબર, આઈએનએસ કોરા એક તો ગયેલું હતું અને બીજું ગયેલું હતું આઈએનએસ સુમેધા. બરાબર, તો આઈએનએસ કોરા અને આઈએનએસ સુમેધા કેમાં ગયેલા હતા? તો કે કોર્પેટ યુદ્ધ અભ્યાસની અંદર. સેમ 2 જહાજો છે, બરાબર, એ બોંગો સાગર યુદ્ધ અભ્યાસમાં પણ ભાગ લેશે. બરાબર, તો આ પણ આપણે યાદ રાખીએ છીએ.
હાલમાં જ ભારત બાંગ્લાદેશ વચ્ચે બોંગો સાગર યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું હતું અને આનું આયોજન ક્યાં થયું હતું એક તો એવું પૂછે તો બોંગો સાગર યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું હતું મોંગલા બંદરમાં. મોંગલા બંદર આવેલું છે બાંગ્લાદેશમાં, તો બાંગ્લાદેશના મોંગલા બંદરમાં આનું આયોજન થયેલું છે. બાકી હાલમાં જ આઈએનએસ કોરા અને આઈએનએસ સુમેધા છે એને કોર્પેટ યુદ્ધ અભ્યાસમાં ભાગ લીધેલો હતો. સેમ બે જહાજ છે એ આ બોંગો સાગર યુદ્ધ અભ્યાસમાં પણ ભાગ લેવાના છે. આઈએનએસ કોરા અને આઈએનએસ સુમેધા બંને જહાજો છે બરાબર એ આમાં પણ ભાગ લેશે. અચ્છા, ક્વેશ્ચન એવો પણ પૂછે કે આ બે જહાજો છે એ છે શું? તો એ ગાઇડેડ મિસાઇલ ડિસ્ટ્રોયર છે. શું છે? ગાઇડેડ મિસાઇલ ડિસ્ટ્રોયર. ઓકે, તો આ પણ આપણે યાદ રાખીશું. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે હાલમાં જ ટ્રાવેલ એન્ડ ટુરિઝમ કોમ્પિટિટિવનેસ ઇન્ડેક્સ, ટ્રાવેલ એન્ડ ટુરિઝમ કોમ્પિટિટિવનેસ ઇન્ડેક્સ એની રેન્કિંગ જાહેર થઈ છે. આમાં પ્રથમ ક્રમ ઉપર કયો દેશ છે? જો જેટલા પણ અગત્યના પોઈન્ટ બને છે ને આ ટ્રાવેલ એન્ડ ટુરિઝમ કોમ્પિટિટિવનેસ ઇન્ડેક્સ વિશે એ બધા જ હું તમને અહીંયા કવર કરાવી દઉં છું બરાબર, તો ખાસ ધ્યાન રાખજો. હવે અત્યારે વાત કરીએ છીએ આપણે આના આ રેન્કિંગમાં પહેલું સ્થાન કોણે મેળવેલું છે? પહેલું સ્થાન મેળવેલું છે જાપાને, બીજું અમેરિકાએ મેળવેલું છે અને ત્રીજું મેળવેલું છે સ્પેને. બરાબર, તો પહેલો બીજો ત્રીજો તો ખબર પડી ગઈ. તો હવે આપણે વાત કરીએ ટ્રાવેલ એન્ડ ટુરિઝમ કોમ્પિટિટિવનેસ ઇન્ડેક્સની. અચ્છા, ક્વેશ્ચન એવો પણ પૂછે ડાયરેક્ટલી બરાબર, તલાટી જેવી પરીક્ષામાં પણ પૂછી શકે કે આ રેન્કિંગ છે કોણે જાહેર કરેલી છે? તો યાદ રાખજો વર્લ્ડ ઇકોનોમિક ફોરમ છે અને આની રેન્કિંગ જાહેર કરી છે, જેની સ્થાપના 1991 માં થઈ હતી અને એનું મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે. ઓકે, હવે આમાં જાપાન છે એને પહેલું સ્થાન મેળવેલું છે, 5.2 નો સ્કોર મેળવેલો છે. અમેરિકાનો પણ 5.2 નો સ્કોર છે અને સ્પેનનો પણ 5.2 નો સ્કોર છે. પણ અમેરિકા આમાં બીજા ક્રમે છે અને સ્પેન આમાં ત્રીજા ક્રમે છે. ભારતનો સ્કોર 4.1 છે અને એ આમાં 54માં ક્રમે છે. કેટલામાં ક્રમ ઉપર છે? 54માં. ગયા વખતે 46માં ક્રમ ઉપર હતું, આ વખતે 8 પોઈન્ટ નીચે જઈ બરાબર અને 54મું સ્થાન હાંસલ કર્યું છે ભારતે. તો ગયા વખત કરતા ભારતની રેન્કિંગ ખરાબ છે. ઓકે, અને એનું રીઝન પણ છે થોડુંક COVID-19 ના કારણે આપણામાં ટુરિઝમ પણ ઓછું થઈ ગયેલું હતું 2021 ના સમયગાળાની અંદર. તો ધેટ્સ વાય છે આમાં આપણી રેન્કિંગ છે થોડીક નીચે જોવા મળેલી છે બરાબર. 54મું સ્થાન છે ભારતનું. ભારતની સાથે સાથે કયા દેશો છે જેનો સ્કોર 4.1 છે પણ રેન્કિંગ અલગ છે બરાબર? તો 4.1 નો સ્કોર હોય એવા દેશોના નામ હું તમને કહું તો વિયેતનામનો પણ 4.1 છે, રોમાનિયાનો છે, ઉરુગ્વેનો છે, સ્લોવાક રિપબ્લિકનો પણ 4.1 છે અને બહરીનનો પણ 4.1 છે. તો આટલા કુલ 4 દેશો છે જે તમારે યાદ રાખવાના છે: વિયેતનામ, રોમાનિયા, ઉરુગ્વે, સ્લોવાક રિપબ્લિક અને બહરીન. બરાબર, બાકી રેન્કિંગ અહીંયા આપેલી છે કની કેટલામી છે બરાબર. અને બાકી વાત કરું તો આ રેન્કિંગની અંદર છે ભારત છે એને સાઉથ એશિયાની અંદર છે ટોચનું સ્થાન હાસિલ કરેલું છે. અને આ રેન્કિંગમાં સૌથી ખરાબ પ્રદર્શન કોનું છે એવું પૂછે તો રેન્કિંગમાં સૌથી ખરાબ પ્રદર્શન છે ચાડનું. 117મો ક્રમ છે ચાડનો બરાબર. કેટલામો છે? 117મો. ચાડ દેશનો જે ક્રમ છે 117મો સૌથી અંતિમ ક્રમ પર રહ્યું છે. ત્યારબાદ ક્રમશઃ યમન અને માલી છે બરાબર, એ નીચેથી ઉપર જતા આવે બરાબર. 116માં યમન, 115માં માલી. ઓકે, તો આ જેટલા પણ અગત્યના પોઈન્ટ આવી જાય છે ટ્રાવેલ અને ટુરિઝમ કોમ્પિટિટિવનેસ ઇન્ડેક્સના એ બધા જ અહીંયા કવર થઈ જાય છે. ઓકે, બાકી હવે આગળ વધશું. હાલમાં જ આંતરરાષ્ટ્રીય બુકર પ્રાઇઝ છે બરાબર, એનાથી ટોમ ઓફ સેન્ડ નામની એક નોવેલ છે એને સન્માનિત કરવામાં આવેલું છે. 2022 નો આંતરરાષ્ટ્રીય બુકર પ્રાઇઝ છે. અને કઈ ભાષામાંથી અંગ્રેજી ભાષામાં અનુવાદ કરવામાં આવ્યું છે? હવે એક વસ્તુ અહીંયા સમજી લો, આંતરરાષ્ટ્રીય બુકર પ્રાઇઝ છે બરાબર, એ એવા પુસ્તકોને આપવામાં આવે છે અથવા તો એવી કૃતિઓને આપવામાં આવે છે જે કોઈ લેંગ્વેજમાંથી એનું ટ્રાન્સલેશન કરવામાં આવેલું હોય ઇંગ્લિશમાં બરાબર. કોઈ ડિફરન્ટ લેંગ્વેજમાંથી એનું ટ્રાન્સલેશન કઈ લેંગ્વેજમાં કરેલું હોય, અંગ્રેજી ભાષામાં અથવા તો ઇંગ્લિશ લેંગ્વેજમાં બરાબર, તો એને આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર મળી શકે. તો આ ટોમ્બ ઓફ સેન્ડ છે બરાબર, એ મૂળ હિન્દી ભાષાની કૃતિ છે, હિન્દી ભાષાની નોવેલ છે બરાબર, અને એનું ટ્રાન્સલેશન ઇંગ્લિશમાં કરવામાં આવેલું છે એક અમેરિકી વ્યક્તિ દ્વારા. તો આન્સર આવશે ઓપ્શન એ બરાબર. ટોમ્બ ઓફ સેન્ડ છે એ કોની કૃતિ છે?
આ કૃતિ છે ગીતાંજલિ શ્રીની. આ તમે જોવો છો, આ છે ગીતાંજલિ શ્રી, બરાબર. અને એને એમનું જે અનુવાદ કરેલું છે આ તમે જોવો છો, બરાબર. અ, એમનું નામ છે અમેરિકાના છે ડેઝી રોકવેલ. તેમણે આનું અનુવાદ કરેલું છે, બરાબર. આ પુસ્તક છે ટર્મ ઓફ સેન્ટ એ 2018માં ગીતાંજલિ શ્રી દ્વારા હિન્દી ભાષામાં પ્રકાશિત કરવામાં આવેલું હતું. આનું ટ્રાન્સલેશન વર્ઝન છે એ 2021માં ડેઝી રોકવેલે પ્રકાશિત કરેલું હતું. અમેરિકાના છે અને એનું જે ટ્રાન્સલેશન વાળું વર્ઝન છે અંગ્રેજી ભાષાનું એ 2021માં પ્રકાશિત કરેલું હતું, બરાબર. તો આને આંતરરાષ્ટ્રીય બુકર પ્રાઇઝ મળેલો છે 2022 માટે, બરાબર. અને સૌથી પહેલી હિન્દી નોવેલ છે જેને આ પુરસ્કાર મળેલો છે. અહીંથી પરીક્ષામાં 100% ક્વેશ્ચન હશે, બરાબર. આ મારા વાક્ય યાદ કરજો, પરીક્ષા વખતે 100% અહીંથી પ્રશ્ન પૂછાશે, બરાબર. આનું શું કહેવાય, અનુવાદ કોણે કરેલું એવું પૂછે તો ડેઝી રોકવેલ, બરાબર. આ કૃતિ કોની છે? મૂળ હિન્દી ભાષાની કૃતિ છે. અને ટોમ્બ ઓફ સેન્ડ, બરાબર, એ લખ્યું કોણે તો કે ગીતાંજલિ શ્રીએ. ઓકે, તો એટલું યાદ રાખશો તો ઘણું ઘણું થઈ જશે. ઓકે, બાકી આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર કોને મળે તો વાત થઈ ગઈ. ઓકે, અને આ પુરસ્કાર છે એના ઇનામ રૂપે શું મળે તો પુરસ્કારના ઇનામ રૂપે 50,000 પાઉન્ડનો રોકડ પુરસ્કાર મળે છે, બરાબર. ખાસ યાદ રાખીશું. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ વિનાયક દામોદર સાવરકર એમની કેટલામી જન્મજયંતિની ઉજવણી 28 મે 2022 ના રોજ કરવામાં આવશે? તો 28મી મે, આજે 28મી મે છે, આજે વિનાયક દામોદર સાવરકરની જન્મજયંતિ પણ છે અને એમની 139મી જન્મજયંતિ છે. નોર્મલી આવું પૂછાતું નથી પણ એમના વિશે કંઈક બીજું પૂછાઈ શકે એટલે હું આવા ક્વેશ્ચન કવર કરું છું. તો વિનાયક દામોદર સાવરકર છે, એમની 139મી જન્મજયંતિ છે. વીર સાવરકર તરીકે પ્રખ્યાત હતા. મહાત્મા ગાંધીએ એમને ભાઈનું બિરુદ પણ આપેલું હતું, આ પણ યાદ રાખશું, બરાબર. મહાત્મા ગાંધી છે એમણે ભાઈનું બિરુદ પણ એમને આપેલું હતું. અને બાકી વાત કરું તો સાવરકર છે એ અભિનવ ભારત સોસાયટીની સ્થાપના કરે છે, બરાબર. વીર સાવરકર કહીએ અથવા તો વિનાયક દામોદર સાવરકર, તો એમણે અભિનવ ભારત સોસાયટીની સ્થાપના પણ કરેલી હતી. એમણે એક પુસ્તક લખેલું હતું મહારાષ્ટ્રના રત્નાગીરી જિલ્લામાં હિન્દુત્વ હિન્દુ કોને નામનું એક પુસ્તક એમણે લખેલું હતું. હિન્દુ મહાસભાના તેઓ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે 37 થી લઈ 1937 થી લઈ અને 1943 સુધી. ઓકે, એમનો જન્મ 28 મે 1883માં થયેલો હતો બોમ્બે સ્ટેટની અંદર અને એમનું નિધન થયેલું હતું 26 ફેબ્રુઆરી 1966ના રોજ. તો એટલા પોઈન્ટ આપણે વીર સાવરકર વિશે આમાંથી યાદ રાખીશું. હાલમાં જ 28મી મે ના રોજ છે નીચેનામાંથી કયા દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી? 28મી મે ઇન્ટરનેશનલ મિસિંગ ચિલ્ડ્રન ડે તો 25મી મે હતો, એટલે એ તો ના આવે, બરાબર. થાઇરોઇડ દિવસ પણ ના આવે, એવરેસ્ટ ડે પણ ના આવે. તો આન્સર શું આવશે? ઇન્ટરનેશનલ ડે ઓફ એક્શન ફોર વુમન એન્ડ હેલ્થ. અહીં એક વસ્તુ એડ કરી લેજો, ઇન્ટરનેશનલ ડે ઓફ એક્શન ફોર વુમન હેલ્થ. ઓકે, હાલમાં જ ઇન્ટરનેશનલ ડે ઓફ એક્શન ફોર વુમન્સ હેલ્થ, ઓકે, આની ઉજવણી 28મી મે 2022ના રોજ કરવામાં આવેલી છે. સૌથી પહેલી વખત 1927માં ઉજવાયેલો છે, 1987માં ઉજવાયેલો છે આ દિવસ. અને આની થીમ શું છે? થીમ છે આની 2022 કોલ ફોર એક્શન. ઓકે, 2022 કોલ ફોર એક્શન. હવે ધ્યાન રાખજો, આ મેં સ્ક્રીનશોટ અહીંયા ઓફિશિયલ સ્ક્રીનશોટ મૂકેલો છે, બરાબર. હવે અહીંયા 3 અત્યારે કેમ્પેન ચાલુ કરવામાં આવેલા છે હેશટેગના નામથી, બરાબર. તો આમાંથી પણ કોઈ પણ વસ્તુ છે થીમ તરીકે તમને આપી શકે, બરાબર. મેઇન થીમ તો આ જ છે 2022 કોલ ફોર એક્શન, પણ આ તમને ઓપ્શનમાં ન જોવા મળે. તો આ 3 વસ્તુ પર ફોકસ કરજો અને એમાંથી ખાસ આ વચ્ચેનું છે, બરાબર. થોડુંક ઇરેઝ કરી દો એટલે તમને વ્યવસ્થિત દેખાય, બરાબર. તો અહીંયા તમે જોવો છો વુમન્સ હેલ્થ મેટર્સ. ઓકે, તો મારા ખ્યાલથી કદાચ આ પણ થીમ તરીકે કદાચ આપી દે, કેમ કે આ બધા કેમ્પેન છે પણ ઘણી વખત શું થાય કેમ્પેન હોય એને પણ થીમ તરીકે કાઉન્ટ કરતા હોય છે એક્ઝામિનર. ઓકે, તો કદાચ 2022 કોલ ફોર એક્શન ના જોવા મળે, આ 3માંથી કદાચ એકાદ હોય તો તમે એ પણ લખી શકો છો, બરાબર. તો આ ખાસ ધ્યાન રાખજો. ચાલો, હવે ચર્ચા કરશું આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ
ગ્રાહક સેવા છે એના ધોરણોની તપાસ માટે આરબીઆઈએ કુલ કેટલા સભ્યોની નિયુક્તિ કરી છે? તો એક ટીમ બનાવી છે, એક કમિટી બનાવી છે, એમાં કુલ 6 સભ્યો હશે, બરાબર. અને ગ્રાહક સેવાના ધોરણોની તેઓ તપાસ કરશે. હાલમાં જ ડબ્લ્યુએચઓના નવા ડાયરેક્ટર જનરલ તરીકે ફરી વખત કોણ ચૂંટાયું છે? તો ટેડ્રોસ અધાનોમ છે ફરી વખત ચૂંટાયો છે. પહેલા પણ એ જ હતા અને ફરી વખત તેઓ ચૂંટાઈ આવ્યા છે. અને એ પોતાનો કાર્યકાલ હવે નવી ટર્મ છે ક્યારથી શરૂ કરશે? ઓગસ્ટ 2022 થી. 75મી વર્લ્ડ હેલ્થ એસેમ્બલી છે એમાં કમિટી બી એના ચેરમેન તરીકે કોની પસંદગી થઈ છે? આ ભારતના છે સ્વાસ્થ્ય સચિવ છે રાજેશ ભૂષણ, એમની પસંદગી થઈ છે કમિટી બી ના ચેરમેન તરીકે. કમિટી એમાં હેલ્થ અને ટેકનિકલ બાબતો પર ચર્ચા થશે. તો અત્યારે કમિટી બી નું યાદ રાખશું આપણે. એના જે ચેરમેન છે એ કોણ બન્યું છે? સ્વાસ્થ્ય સચિવ રાજેશ ભૂષણ. હાલમાં જ વાસ્વિક ઇન્ડસ્ટ્રીયલ રિસર્ચ એવોર્ડ 2020 થી કોને સન્માનિત કરવાનું છે? આ એવોર્ડ મળેલો છે એ ગોપાલ કૃષ્ણને અને તેઓ ICAR સેન્ટ્રલ મરીન ફિશરીઝ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એના ડાયરેક્ટર છે. ચાલો એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા છે મિશન ડિજિટલ ઇન્ડિયા ભાષીની ધ નેશનલ લેંગ્વેજ ટ્રાન્સલેશન મિશન એનું આયોજન કરવામાં આવેલું છે? તો હાલમાં જ ઇલેક્ટ્રોનિક્સ અને આઈટી મંત્રાલય દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે. તો આન્સર આવશે ઇલેક્ટ્રોનિક્સ અને આઈટી મંત્રાલય. મહિલા ધારાસભ્યો માટે પ્રથમ રાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કોણ દ્વારા કરવામાં આવ્યું છે? આનું ઉદ્ઘાટન કરેલું છે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે. મહિલા ધારાસભ્યો માટે સૌથી પહેલી રાષ્ટ્રીય પરિષદ છે. ભારતનો સૌ પ્રથમ ઓલિમ્પિક વેલ્યુ એજ્યુકેશનલ પ્રોગ્રામ એનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? આનું આયોજન થયું છે ઓડિશામાં અને આનું ઉદ્ઘાટન કરેલું છે નવીન પટનાયકે. ઓડિશાના મુખ્યમંત્રી છે. ઓડિશાના રાજ્યપાલ કોણ છે? ગણેશી લાલ. હાલમાં બાયોડાયવર્સિટી રજિસ્ટર મેળવનાર ભારતનું સૌપ્રથમ મેટ્રો સિટી કયું બન્યું છે? તો સૌથી પહેલું મેટ્રો સિટી બન્યું છે બાયોડાયવર્સિટી રજિસ્ટર મેળવનાર કોલકાતા. આન્સર આવશે કોલકાતા. બસ આજનો 28મી મેનો વિડીયો અહીં પૂરો થાય છે. મળીએ આવતીકાલે 29મી મેના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.